આજે છે સોનલ બીચ, એટલે આપણે ઓલા સોનલ ધામ જવાનું છે. એટલે આપણે જો સોનલ ધામ જવા નીકળી ગયા. પછી આપણને રસ્તામાં મળી ગયો કન્ટેનર, જોઈ લો તમે. આજ તો સોનલમાંની બીચ છે, એટલે બહુ ટ્રાફિક મળી ગયું. ના જોવો રસ્તામાં ફૂલ ચક્કાજામ, એક ભાઈની ગાડી રસ્તા. પછી તો રસ્તામાં એક જગ્યાએ નેર આવી ગઈ. બહુ નેરમાં પાણી તો બહુ આવે, એ તો બહુ પાણી આવે છે. પછીના રસ્તામાંથી નીકળ્યા તો ગામડા જેવો રસ્તો એક જોવા મળ્યો, જોવો ગામડું. પછી અમે પહોંચી ગયા સોનલ ધામ. જોઈ લો આ સોનલ ધામના દર્શન કરી લો તમે. જય સોનલમાં, કરો તમે સોનલમાં દર્શન. મારી સોનલ માના ધામ, સોનલ છોરું ને રંગ છે. પછી અમે નીકળી ગયા ઘર તરફ જવા. પછી જોઈ લો માણસો તો હજે પણ આવતું હતું. પછી તો રસ્તામાં જોઈએ ઘોડી ગાંડી થઈ ગયો, પણ જોઈ લો. પછી અમે ઘરે આવ્યા. પણ પછી અમને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી બધાને બાય બાય.